હું છું ડોક્ટર અનિલ પરમાર, ડિપાર્ટમેન્ટ ઓફ મેથેમેટિક્સ, આર મહેતા, કોલેજ ઓફ સાયન્સ એન્ડ સીએલ પરીખ, કોલેજ ઓફ કોમર્સ. ગયા વિડિયો લેક્ચરની અંદર આપણે છે એ ફાઇનાઇટ ડિફરન્સીસ વિશે માહિતી લીધી અને ફાઇનાઇટ ડિફરન્સીસના કેટલા પ્રકારો છે, એટલે કે મુખ્યત્વે 3 પ્રકાર છે: ફોરવર્ડ ડિફરન્સ, બેકવર્ડ ડિફરન્સ અને સેન્ટ્રલ ડિફરન્સ. તો આજે આપણે જોઈએ તો લાસ્ટ વિડિયો લેક્ચર પ્રમાણે આપણી પાસે એક ફંક્શન હતું, લેટ f of x બરાબર y બી એની ફંક્શન which takes the value, આમ તો કહેવાય આર્ગ્યુમેન્ટ, અને એ પાછી કેવી આર્ગ્યુમેન્ટ મિત્રો? ઇન્ડિપેન્ડન્ટ આર્ગ્યુમેન્ટ. એ પણ ઇન્ડિપેન્ડન્ટ આર્ગ્યુમેન્ટ છે. આર્ગ્યુમેન્ટ્સ x and corresponding entries y are as below. એટલે કે આ ટેબલ વિશે આપણે પહેલા પણ ચર્ચા કરી ચૂક્યા છે. હવે પહેલા પણ ચર્ચા જ્યારે મિત્રો કરી ચૂક્યા છે ત્યારની વાત કરીએ તો હવે આપણે આગળ વાત કરીએ છીએ ફર્સ્ટ ફોરવર્ડ ડિફરન્સ. ફોરવર્ડ ડિફરન્સ શું કહે છે? we define the forward difference in ascending order. we define the forward difference in ascending order. એટલે કે ascending order એટલે કે ફર્સ્ટ ફોરવર્ડ ડિફરન્સ, સેકન્ડ ફોરવર્ડ ડિફરન્સ, એવી રીતે. તો આપણે વાત કરીએ ફર્સ્ટ ફોરવર્ડ ડિફરન્સ. ફર્સ્ટ ફોરવર્ડ ડિફરન્સ. પહેલા તો એક વાત કરી લઈએ, અહીંયા નોટ લખીએ તો નોટ ધેટ ફોરવર્ડ difference is denoted by capital delta. તો ફર્સ્ટ ફોરવર્ડ ડિફરન્સ ની વાત કરીએ તો એકચ્યુઅલમાં છે કેવી રીતે? એને ફોરવર્ડ ઓપરેટર પણ કહેવામાં આવે છે. ફોરવર્ડ ઓપરેટર. હવે એને ધારો કે મારે ફાઇન્ડ કરવું છે ડેલ્ટા y0, એટલે કે ફર્સ્ટ ફોરવર્ડ ડિફરન્સ ઓફ y0 ઇઝ y1 માઇનસ y0. હવે હું તમને એમ કહું કે ફર્સ્ટ ફોરવર્ડ ડિફરન્સ ઇઝ y1, તો શું થાય મિત્રો? અહીંયા y0 હતું તો આપણે y1 કર્યું, y0 છે તો સામે y0 છે, તો સિમિલરલી y2 માઇનસ y1. હવે હું તમને એમ કહું કે ફર્સ્ટ ફોરવર્ડ ડિફરન્સ ઓફ y2, તો શું થાય? y3 માઇનસ y2. તો સિમિલરલી આપણે એવું કહી શકીએ આના ઉપરથી કે ઇન જનરલ ડેલ્ટા yn બરાબર ડેલ્ટા yn પ્લસ 1 માઇનસ yn. એટલે આપણને આ મળી જાય છે ફર્સ્ટ ફોરવર્ડ ડિફરન્સ. હવે આપણે આગળ વાત કરીએ તો સેકન્ડ ફોરવર્ડ ડિફરન્સ અને પછી ઇન જનરલ nth ફોરવર્ડ ડિફરન્સ. સેકન્ડ ફોરવર્ડ ડિફરન્સ. ફર્સ્ટ ફોરવર્ડ ડિફરન્સ મિત્રો ડેલ્ટા થી દર્શાવતા હતા, સેકન્ડ ફોરવર્ડ ડિફરન્સ છે ડેલ્ટા સ્ક્વેર થી દર્શાવશું. એટલે ડેલ્ટા સ્ક્વેર y0 બરાબર ડેલ્ટા y1 માઇનસ ડેલ્ટા y0. એટલે કે આમ જોઈએ ને તો આ આપણે આવું કરેલું છે ડેલ્ટા y0. એટલે ડેલ્ટા y0 એટલે y1 માઇનસ y0 અને ડેલ્ટા મેં સેપરેટલી આપી દીધા. તો ડેલ્ટા y0
y1 માઇનસ ડેલ્ટા y0 અને ડેલ્ટા y1 જો આવી રીતે દર્શાવાય. હવે ડેલ્ટા y1 છે શું આપણી પાસે? તો કે y2 માઇનસ y1 માઇનસ ડેલ્ટા y0 y1 માઇનસ y0, જે આપણે ડેલ્ટા y1 અને y0 ની વેલ્યુ ક્યાંથી મૂકેલી છે? અહીંથી મૂકેલી છે. તો આપણે એમ ઇન શોર્ટ કહી શકીએ ડેલ્ટા સ્ક્વેર y0 બરાબર y2 માઇનસ 2y1 માઇનસ y0. તો ડેલ્ટા સ્ક્વેર y1 શું થાય? ડેલ્ટા y2 માઇનસ ડેલ્ટા y1 ઇક્વલ ટુ સિમિલરલી ઉપર મુજબ y3 માઇનસ 2y2 માઇનસ માઇનસ નહીં, અહીંયા પ્લસ આવશે, એવી રીતે અહીંયા પણ પ્લસ y1. હવે આ પ્રોસેસને આપણે આગળ વધારતા જઈએ તો આપણને શું મળે? ડેલ્ટા રેસ ટુ એટલે કે ડેલ્ટા સ્ક્વેર yn ઇક્વલ ટુ ડેલ્ટા yn પ્લસ 1 માઇનસ ડેલ્ટા yn, એટલે આને ઇન જનરલ એવી રીતે લખાય yn પ્લસ 2 માઇનસ 2yn પ્લસ 1 પ્લસ yn, આવી રીતે. તો આ થઈ આપણે સેકન્ડ ફોરવર્ડ ડિફરન્સ ની વાત. હવે આપણે ઇન જનરલ વાત કરીએ તો nth ફોરવર્ડ ડિફરન્સ એટલે કે જનરલી કન્ટિન્યુ ઇન ધીસ વે એન્ડ વી ગેટ continue in this way and we get delta raised to n y r. એટલે શું થાય? delta raised to n minus 1 y r minus delta raised to n minus 1 y r minus 1. એટલે આ જે પ્રોસેસ છે ને મિત્રો, એક વસ્તુને એક મગજમાં આપણે ક્લિયર કરી લઈએ તો આ જે પ્રોસેસ છે એ હકીકતમાં આપણે જે આ ફોર્મ્યુલા મેળવીએ છીએ એ ફોર્મ્યુલાનો બહુ ઉપયોગ નથી. ઉપયોગ તો મેઇન આ ફોર્મ્યુલાનો છે. આનો તો એક જ વખત ઉપયોગ છે, પણ જે અગત્યનો ઉપયોગ છે. તો આપણે જોઈએ ફોરવર્ડ ડિફરન્સ ટેબલ એ કેવી રીતે બનાવાય. તો કન્સ્ટ્રક્શન ઓફ ફોરવર્ડ ડિફરન્સ ટેબલની વાત કરીએ. construction of forward difference table. તો ફોરવર્ડ ડિફરન્સ ટેબલ હકીકતમાં છે શું? તો એની આપણે જે વાત કરીએ છીએ એ આવી રીતે છે કે આર્ગ્યુમેન્ટ આપેલી છે, આર્ગ્યુમેન્ટ આપેલી છે, આપણે લખીને જ ટ્રાય કરીએ. તો આર્ગ્યુમેન્ટ કંઈક આપેલી છે, x, પછી એન્ટ્રી આપેલી છે y બરાબર f ઓફ x. તો આર્ગ્યુમેન્ટ ધારો કે મને આપેલી છે x0, પછી અહીંયા સ્પેસ મૂકશું આપણે x1 x2 x3 x4 ધારો. હવે હું આને ટેબલના ફોર્મમાં દર્શાવવાનો પ્રયત્ન કરું તો આવી રીતે દર્શાવાય છે. આ આર્ગ્યુમેન્ટની કોલમ છે,
આ છે એન્ટ્રીની કોલમ છે અને આ ટાઇટલ છે. સિમિલરલી અહીંયા જો વાત કરીએ તો આ સિમિલરલી સામે વેલ્યુ કઈ આપેલી હોય y0, પછી આ x1 ની સામે y1, x2 ની સામે y2, x3 ની સામે y3 અને x4 ની સામે y4 આવી રીતે આપેલું છે. તો ફર્સ્ટ ફોરવર્ડ ડિફરન્સ ની વાત કરીએ તો ડેલ્ટા y કેવાય ફર્સ્ટ ફોરવર્ડ શું છે y1 માઇનસ y2. ખાસ યાદ રાખજો મિત્રો, y1 માઇનસ y2, y1 માઇનસ y0 અને એને કહેવાય ડેલ્ટા y0. સેકન્ડ ફોરવર્ડ શું છે y2 માઇનસ y1, y2 માઇનસ y1 ફર્સ્ટ ફોરવર્ડ પણ ડેલ્ટા y1. સિમિલરલી y3 માઇનસ y1 હોય તો ડેલ્ટા y2 અને સિમિલરલી y4 માઇનસ y3 હોય તો y4 માઇનસ y3 હોય તો ડેલ્ટા y3. આ થઈ ફર્સ્ટ ફોરવર્ડ ની વાત. જો મિત્રો એક વસ્તુ અહીંયા જે મેં લખેલું છે x0, x1, x2, x3 વચ્ચે સ્પેસ છોડેલી છે y1, y0, y0, y1, y2, y3 અપ ટુ y4 સુધી પણ વચ્ચે સ્પેસ છે. જ્યાં વચ્ચે સ્પેસ છે બેનો ડિફરન્સ એટલે કે y1 અને y0 નો ડિફરન્સ y1 અને y1 ની વચ્ચે, y1 અને y0 ની વચ્ચે આવશે. સિમિલરલી y2 અને y1 નો ડિફરન્સ y2 અને y1 ની વચ્ચે આવશે. સિમિલરલી y4 અને y3 વચ્ચેનો ડિફરન્સ y3 અને y4 વચ્ચે આવશે. હવે આપણે વાત કરીએ તો ડેલ્ટા સ્ક્વેર y એટલે કે સેકન્ડ ફોરવર્ડ ડિફરન્સ. સેકન્ડ ફોરવર્ડ ડિફરન્સ શું કહે છે ડેલ્ટા y1 માઇનસ ડેલ્ટા y0 બરાબર ડેલ્ટા સ્ક્વેર y. એટલે કે એ ડેલ્ટા y1 અને ડેલ્ટા y0 વચ્ચે આવશે. સિમિલરલી ડેલ્ટા y2 માઇનસ ડેલ્ટા y1 બરાબર ડેલ્ટા સ્ક્વેર y, ઉપર y0 હતું આ y1 મળે છે. સિમિલરલી ડેલ્ટા y3 માઇનસ ડેલ્ટા y4 બરાબર ડેલ્ટા સ્ક્વેર y2. હજુ આપણે જોઈએ થર્ડ ફોરવર્ડ ડિફરન્સ એટલે થાય ડેલ્ટા ક્યુબ y. એ આ બંને વચ્ચેનો ડિફરન્સ એટલે ડેલ્ટા સ્ક્વેર y1 માઇનસ ડેલ્ટા સ્ક્વેર y0 એટલે કે ડેલ્ટા ક્યુબ y0. સિમિલરલી ડેલ્ટા સ્ક્વેર y2 માઇનસ ડેલ્ટા સ્ક્વેર y1 ઇક્વલ ટુ ડેલ્ટા ક્યુબ y1. અને લાસ્ટ અને ફોર્થ ફોરવર્ડ ડિફરન્સ એટલે ડેલ્ટા રેસ ટુ 4y. આ બંનેનો ડિફરન્સ જ આવશે કારણ કે બીજી વેલ્યુ છે નહીં. તો ડેલ્ટા ક્યુબ y1 માઇનસ ડેલ્ટા ક્યુબ y0 બરાબર ડેલ્ટા રેસ ટુ 4y0. જો મિત્રો આ ટેબલની અંદર તમે ઓબ્ઝર્વ કરશો ને એટલે તમને ખ્યાલ આવી જશે કે આપણે ફોરવર્ડ ડિફરન્સ શા માટે કહીએ છીએ. આપણે આ ટેબલની અંદર જો તમે એક નજર નાખશો ને તો ખ્યાલ આવશે કે આપણે ફોરવર્ડ ડિફરન્સ શા માટે કહ્યા છે y1. એનાથી એક સ્ટેપ આગળ જઈએ તો ડેલ્ટા y0. જો y0 પછી ડેલ્ટા y0 અને ડેલ્ટા સ્ક્વેર y0, ડેલ્ટા ક્યુબ y0 અને ડેલ્ટા રેસ ટુ 4y0. તો જ્યાં જ્યાં ફોરવર્ડ ની આપણે વેલ્યુ ફોરવર્ડ વિશે વાત કરશું ત્યારે આ સિક્વન્સ એટલે કે ઉતરતા ક્રમમાં, આમ તો ઉતરતા ન કહેવાય, ચડતા ક્રમમાં કહેવાય કે y0 એનું ફર્સ્ટ ફોરવર્ડ ડેલ્ટા y0, સેકન્ડ ફોરવર્ડ ડેલ્ટા સ્ક્વેર y, થર્ડ ફોરવર્ડ ડેલ્ટા ક્યુબ y0 અને ફોર્થ ફોરવર્ડ ડેલ્ટા રેસ ટુ 4y0. જ્યારે તમે એક બીજી નજર કરશો તો જો અહીંયા y4 છે ત્યારે ફર્સ્ટ ફોરવર્ડમાં y4 નથી, ડેલ્ટા y3 જ છે. સિમિલરલી સેકન્ડ ફોરવર્ડમાં ડેલ્ટા y3 નથી. હવે શું છે ડેલ્ટા સ્ક્વેર y2 એટલે આ એક એક વેલ્યુ ઘટે છે. બીજું x ની વેલ્યુ x0 થી માંડી અને x4 સુધી એટલે x4 સુધી છે. તો મેક્સિમમ આપણને કેટલા ફોરવર્ડ ડિફરન્સ મળી શકે ફોર્થ ફોરવર્ડ. જો x5 હોત તો ફિફ્થ ફોરવર્ડ, x6 હોત તો સિક્સ્થ ફોરવર્ડ. તો આવી રીતે મિત્રો ફોરવર્ડ ટેબલનું કન્સ્ટ્રક્શન કરી શકાય છે. અને હવે આપણે ઇન જનરલ વાત કરવા જઈએ તો આપણને શું મળી શકે. તો ઇન જનરલ આપણે વાત કરીએ તો બહુ અગત્યની ડિસ્કશન, અને આ ડિસ્કશન છે એ આગળ ક્યાંક ભવિષ્યમાં થિયરમના ઉપયોગમાં
કામ લાગશે. અને એ થિયરમના ઉપયોગમાં જે કામ લાગશે, થિયરમના ઉપયોગમાં જે કામ લાગશે એની વાત કરીએ તો આગળ, નોટ ધેટ, સોરી વધારે પડતા લાઇટ અક્ષર થઈ ગયા. નોટ ધેટ ડેલ્ટા વાય ઝીરો બરાબર શું હતું? વાય વન માઇનસ વાય ઝીરો. ડેલ્ટા સ્ક્વેર વાય ઝીરો બરાબર શું હતું? ડેલ્ટા વાય વન માઇનસ ડેલ્ટા વાય ઝીરો, એટલે કે વાય ટુ માઇનસ ટુ વાય વન માઇનસ સોરી પ્લસ વાય ઝીરો. હવે હું ડેલ્ટા ક્યુબ વાય ઝીરો મેળવવાનો પ્રયત્ન કરું તો શું થાય? ડેલ્ટા સ્ક્વેર વાય વન માઇનસ ડેલ્ટા સ્ક્વેર વાય ઝીરો, એટલે કે ડેલ્ટા સ્ક્વેર વાય વન શું થાય? જો અહીંયા વાય ઝીરો હતું તો બે એડ કરો એટલે ટુ થયું. તો અહીંયા વાય વન છે તો શું થાય? વાય થ્રી માઇનસ ટુ વાય ટુ પ્લસ વાય વન માઇનસ, હવે ડેલ્ટા સ્ક્વેર વાય ઝીરો તો ઉપર મેળવેલું છે, વાય ટુ માઇનસ ટુ વાય વન પ્લસ વાય ઝીરો, એટલે કે ડેલ્ટા ક્યુબ વાય ઝીરો બરાબર શું થાય? વાય થ્રી માઇનસ ટુ વાય ટુ પ્લસ વાય વન માઇનસ વાય ટુ માઇનસ ટુ વાય વન માઇનસ માઇનસ સોરી પ્લસ પ્લસ માઇનસ માઇનસ વાય ઝીરો, એટલે કે વાય થ્રી માઇનસ આ ટુ વાય ટુ માઇનસ અને એક વાય ટુ એટલે માઇનસ થ્રી વાય ટુ, પછી અહીંયા પ્લસ વાય વન પ્લસ ટુ વાય વન એટલે પ્લસ થ્રી વાય વન માઇનસ વાય ઝીરો. તો સિમિલરલી આ પ્રોસેસને આપણે આગળ વધારતા જઈએ તો ડેલ્ટા રેસ ટુ એન વાય ઝીરો શું મળે? એટલે એકચ્યુઅલમાં આને લખાઈશું વાય ટુ માઇનસ ટુ સી વન એનસી વન ખ્યાલ છે, વાય વન પ્લસ ટુ સી ટુ વાય ઝીરો. તો આને આપણે લખવાનો પ્રયત્ન કરીએ તો આ ટર્મને વાય થ્રી માઇનસ થ્રી સી વન વાય ટુ પ્લસ થ્રી સી ટુ વાય વન માઇનસ થ્રી સી થ્રી વાય ઝીરો. હવે આ તો વાય એન ને આપણે લખવું હોય તો શું થાય? પેલા વાય ઝીરો નું ડેલ્ટા રેસ ટુ એન વાય ઝીરો, જો અહીંયા ડેલ્ટા રેસ ટુ ટુ છે તો અહીંયા વાય ટુ છે, ડેલ્ટા ક્યુબ છે તો અહીંયા વાય થ્રી છે, તો ડેલ્ટા રેસ ટુ એન માં વાય એન માઇનસ એન સી વન NC1 yn માઇનસ વન પ્લસ એક માઇનસ એક પ્લસ NC2 yn માઇનસ ટુ માઇનસ NC3 yn માઇનસ થ્રી પ્લસ અપ ટુ સો ઓન. આ પ્રોસેસ ક્યાં સુધી જશે? તો કે NCN yn, પણ હવે છેલ્લું ટર્મ જો અહીંયા છે એ પ્લસ આવે છે, અહીંયા છે એ માઇનસ આવે છે. તો પ્લસ આવે છે એમાં તમે જો માઇનસ વન નો સ્ક્વેર, અહીંયા ડેલ્ટા સ્ક્વેર છે એટલે માઇનસ વન નો સ્ક્વેર. આ પ્લસ આવે છે એનું કારણ શું? માઇનસ વન નો સ્ક્વેર, કારણ કે ડેલ્ટા સ્ક્વેર. આ માઇનસ આવે છે તો માઇનસ વન નો ક્યુબ એટલે માઇનસ. તો એનો મતલબ કે માઇનસ વન ની જો હું એન ઘાત કરી નાખું, જે ટર્મ જોઈએ છે એ આવી જાય છે. સમજાય છે? તો આ જે વાત છે એ ડેલ્ટા રેસ ટુ એન એટલે કે ફોરવર્ડ ડિફરન્સ ટેબલની આપણે ડિસ્કશન કરેલું છે. હજુ એક ડિસ્કશન આપણે કરી દઈએ અને આપણી વાતને થોડો વિરામ આપી દઈએ. તો જો ફંક્શનના ફોર્મમાં લખવાનું હોય, ફર્સ્ટ ફોરવર્ડ ડિફરન્સ ઓર સિમિલરલી nth ફોરવર્ડ ડિફરન્સ ઇન ધ ફોર્મ ઓફ ફંક્શન ઇઝ નોટ ધેટ, હું કોમન લખી નાખું તો ડેલ્ટા રેસ ટુ એન એફ ઓફ એક્સ, આને શું કહેવાય? ડેલ્ટા રેસ ટુ એન માઇનસ વન એફ ઓફ એક્સ પ્લસ એચ માઇનસ ડેલ્ટા રેસ ટુ એન માઇનસ વન એફ ઓફ એક્સ. કેમ? તો એફ ઓફ એક્સ ને ધારો કે સપોઝ
એફ ઓફ એક્સ બરાબર વાય હોય એટલે આ થયું શું? ડેલ્ટા રેસ ટુ એન વાય. તો અહીંયા શું આવે? ડેલ્ટા રેસ ટુ એન માઇનસ વન વાય જે પણ હોય એની કરતા એક સ્ટેપ આગળ એટલે કે એક્સ પ્લસ એચ, અને આ જે છે એઝ ઇટ ઇઝ. તો આ વાત થઈ આપણે મુખ્ય વાત, એ ફોરવર્ડ ડિફરન્સ ની વાત થઈ. હવે નેક્સ્ટ લેક્ચર ની અંદર મિત્રો આપણે ફોરવર્ડ ડિફરન્સ ટેબલ છે એને કેવી રીતે એક્ઝામ્પલના ફોર્મમાં લખવું એ વિડિયો લેક્ચરની અંદર વાત કરશું, અને પછી આપણે બેકવર્ડ ડિફરન્સ ટેબલ ઉપર જશું. તો ત્યાં સુધી આવજો.